હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ વામજા એજ્યુકેશન। આજના વિડીયોમાં આપણે જોવાના છીએ ધોરણ 8 વિષય ગણિતનું ચેપ્ટર નંબર 11મું છે માપન, તેમનું સ્વાધ્યાય 11.1નો ક્વેશ્ચન નંબર 4 અને આ ચેપ્ટર 11નો લેક્ચર નંબર 5મો છે। જોઈએ ક્વેશ્ચન નંબર 4। ભોંયતળિયે લગાવવાની એક લાદીનો આકાર સમાંતર બાજુ ચતુષ્કોણ છે, એટલે કે એક લાદીનો આકાર આ ટાઈપનો એટલે કે સમાંતર બાજુ ચતુષ્કોણ છે। તેના પાયાની લંબાઈ 24 સેન્ટીમીટર અને આનુષંગિક ઊંચાઈ 10 સેન્ટીમીટર આપેલી છે, એટલે કે પાયો અને ઊંચાઈ બંને તેની આપેલી છે। 1080 ચોરસ મીટર ભોંયતળિયા ઉપર આ મુજબની લાદી લગાવવાની હોય તો કેટલી લાદી જોઈશે, અને ભોંયતળિયાના ખૂણાને લાદીથી ભરવા માટે જરૂરિયાત મુજબની લાદી કોઈ પણ આકારમાં તમે કાપી શકો છો। ઓકે, હવે જોજો, સમજજો। એક જમીન છે, જમીનને નામ આપ્યું છે ભોંયતળિયા, આનું ક્ષેત્રફળ આપેલું છે એ 1080 મીટર, બરોબર, ચોરસ મીટર એટલે કે આપેલું છે। હવે આની અંદર આપણે ચોરસ એટલે કે કેવી ચોરસ, તો કે સમાંતર બાજુ ચતુષ્કોણ લાદી લગાડવાની છે। અહીંયા મેં ભલે આવી રીતના રાખી, પરંતુ સમાંતર બાજુ ચતુષ્કોણ લાદી લગાડવાની છે। તો કેટલી લાદી જોઈએ એ કીધું છે। એક ટ્વિસ્ટ છે આ દાખલામાં કે આ જે લાદી આપેલી છે તે લાદીની ઊંચાઈ સેન્ટીમીટરમાં આપેલી છે, લંબાઈ સેન્ટીમીટરમાં આપેલું છે, અને જ્યારે આખા ભોંયતળિયાનું ક્ષેત્રફળ છે તે મીટરમાં આપેલું છે। એટલે બંનેના એકમ અલગ અલગ છે। એકમ અલગ અલગ હોવાથી એકમને સેમ કરવા જોશે, એટલે કે આ સેન્ટીમીટર છે તેને આપણે મીટરમાં ફેરવીશું। સમાંતર બાજુ ચતુષ્કોણનું મેં તમને એક ઇન્ટ્રોડક્શનના લેક્ચરમાં સૂત્ર આપ્યું હતું કે પાયો ગુણ્યા વેધ, પાયો ગુણ્યા વેધ। વેધને બીજી ભાષામાં ઊંચાઈ પણ કહી શકાય છે, એટલે કે પાયો ગુણ્યા ઊંચાઈ પણ કહી શકાય છે। તો આપણે પહેલાં તો સૌથી પહેલાં લાદી છે તે સમાંતર બાજુ ચતુષ્કોણ છે, તો લાદીનું ક્ષેત્રફળ શોધી લઈએ કે ભાઈ એક લાદી છે કેટલી જગ્યા રોકે। હવે પછી ખબર પડે કે 1080 ચોરસ મીટરમાં કેટલી લાદીઓ સમાઈ શકે। પહેલાં લખશું સમાંતર બાજુ ચતુષ્કોણ લાદીનું ક્ષેત્રફળ બરાબર પાયો ગુણ્યા વેધ અથવા તો ઊંચાઈ, પરંતુ આમાં આનુષંગિક ઊંચાઈ લખ્યું છે એટલે એના ઉપરથી હું ઊંચાઈ લખું છું, પાયો ગુણ્યા ઊંચાઈ। હવે જોજો, પાયો કેટલો કીધો છે આપણને 24 સેન્ટીમીટર, એટલે પાયામાં હું લખું 24। ઊંચાઈ કેટલી કીધી છે આપણને, તો કે 10 સેન્ટીમીટર, તો ઊંચાઈમાં હું લખું 10। હવે મેં તમને કીધું હતું કે આ જે ભોંયતળિયાનું ક્ષેત્રફળ મીટરમાં આપેલું છે, જ્યારે આ લાદીનું ક્ષેત્રફળ સેન્ટીમીટરમાં આપેલું છે, તો આપણને ખબર છે કે 1 મીટર બરાબર 100 સેન્ટીમીટર થાય। તો આને આપણે મીટરમાં ફેરવવા હોય તો 24 સેન્ટીમીટર બરાબર કેટલા મીટર થાય, તો કે આને આપણે 100 સાથે ભાંગી દઈએ બંનેને, એટલે એકમ એમનો થઈ જશે મીટર। એટલે હું બંનેને 100 સાથે ભાંગું છું, શું કામ, તો કે સેન્ટીમીટરમાંથી મીટરમાં કરવું છે એટલા માટે મેં બંનેને 100 સાથે ભાંગ્યા। હવે 100 સાથે ભાંગ્યા, કાંઈ વાંધો નહીં, જે કાંઈ છેદ ઉડતા હોય તે ઉડાડો, તો કે આ 0 ઉડ્યા। હવે જોજો, 24 એકા શું થાય 24, અંશનો ગુણાકાર અંશમાં રાખવું અને છેદનો ગુણાકાર છેદમાં રાખવું। 100 ગુણ્યા 10 એટલે કે 1000, એટલે મેં 1000 લખ્યા, અને એકમમાં આપણે સેન્ટીમીટરની જગ્યાએ શું કરી દઈશું મીટર, કારણ કે મીટર કરવા માટે છેદમાં 100 સાથે ગુણ્યા છે, એટલે કે મીટર। અને જ્યારે ક્ષેત્રફળની વાત થતી હોય ત્યારે આપણે લખવું પડે મીટરનો વર્ગ। તો આપણને લાદીનું ક્ષેત્રફળ મળ્યું 24/1000 મીટર વર્ગ। આને મેં પોઈન્ટમાં ફેરવેલું નથી, કારણ કે આ જ રીતના આપણે લખશું આગળ, તો આપણા જે કાંઈ છેદ ઉડાડવાનો હશે તે ઉડી જશે। હવે આપણને આખું ભોંયતળિયું એટલે કે જમીનનું ક્ષેત્રફળ 1080 ચોરસ મીટર આપેલું છે, તો એ હું લખીશ ભોંયતળિયાનું ક્ષેત્રફળ બરાબર 1080 અને ક્ષેત્રફળ એટલે કે મીટર વર્ગ, જે આપણને રકમમાં જ આપેલું છે, ચોરસ મીટર લખ્યું છે આમાં, બરોબર, અને ક્ષેત્રફળ છે એટલે આપણે મીટર વર્ગ અહીંયા લખ્યું। હવે જોજો કેટલી લાદીની જરૂર પડશે, તો કે લાદી કેટલી જોશે, તો કે એ કેમ ખબર પડશે, તો કે આખા ભોંયતળિયાનું ક્ષેત્રફળ એટલે કે 1080 ના છેદમાં લાદીનું ક્ષેત્રફળ આપણે મૂકી દેશું એટલે આપણને ખ્યાલ આવી જશે। તો અહીંયા હું લખું છું જરૂરી લાદી
બરાબર જમીનનું ક્ષેત્રફળ એટલે કે ભોંયતળિયાનું ક્ષેત્રફળ ના છેદમાં લાદીનું ક્ષેત્રફળ. ભોંયતળિયાનું ક્ષેત્રફળ આપ્યું છે 1080 એટલે અંશમાં લખ્યું 1080 અને લાદીનું ક્ષેત્રફળ આપણે મેળવ્યું છે 24 ના છેદમાં 1000. તો અહીંયા જો આવી રીતના લખીશ 24 ભાગ્યા 1000. હવે જોજો આ છેદ અને એનોય આ છેદનો છેદ અંશમાં જાય એટલે કે 1080 ગુણ્યા 1000 ભાગ્યા 24. હવે આપણે છેદ ઉડાડીએ 1080 ભાગ્યા 24 હું કરું રફમાં 1080 ભાગ્યા 24. તો 24 નો ઘડિયો બધાને ન આવડતો હોય એવી જ રીતના મને પણ આવડતો નથી બરોબર. તો આપણે આપણી રીતના ટ્રાય કરીએ. તો પહેલાં તો આવી રીતના લખીએ 1080 ના છેદમાં 24 એટલે કે આપણે પહેલાં નાના મોટા છેદ ઉડાડી લઈ બરોબર. તો પહેલાં તો બેનો છેદ બે સાથે ચાલશે કારણ કે બંને બેકી છે. 24 ના અડધા 12 એવી રીતના 1080 ના અડધા એટલે કે 10,000 ના અડધા થશે 5080 ના અડધા થશે 40 એટલે કે 5040. ફરી પાછું એકવાર જોઈ લ્યો અહીંયા 1080 છે 10,000 નથી બરોબર. એટલે 1000 ના અડધા 500 અને 80 ના અડધા 40 એટલે કે 540. હવે 540 ભાગ્યા 12 કરી શકીએ કે ન કરી શકીએ? તો કે હવે એ 12 નો ઘડિયો તો આપણને આવડતો હોય. તો 540 ભાગ્યા 12 તો કે 12 ચોક 48 તો વધે 6 ઉપરથી આ 0 ઉતારો એટલે 12 5 60. તો શું મળે 12 ગુણ્યા 45. તો 12 અને અહીંયા ઉપર વધશે 45. તો આ 45 શું મળ્યું? તો કે આપણો છેદ ઉડી ગયો એટલે કે અહીંયા 24 સાથે છેદ ઉડશે તો આવશે 45. ગુણાકાર કરો 45 ગુણ્યા 1000 કરતા તો સૌને આવડે એટલે કે 45 ને 3 મીંડા એટલે કે 45,000 શું છે? તો કે લાદી લખવાનું. આમ 45,000 લાદીની જરૂર પડશે. તો આની સાથે સાથે સરસ મજાનો આપણો આ દાખલો પૂરો થઈ જાય છે. આશા રાખું છું કે આ દાખલો એકદમ વ્યવસ્થિત રીતના તમે સમજી ગયા હશો. જો સમજાણું છે ગમ્યો છે તો વિડીયોને ચોક્કસથી લાઇક કરો. હવે તમને સમજાણું છે કે નહીં મને ખબર કેવી રીતના પડે? તો કે તમે સરસ મજાની કોમેન્ટ કરો તો મને ખબર પડે. તો ચોક્કસથી તમે મને જે સમજાણું હોય તો નાઇસ વિડીયો, ગુડ વિડીયો, બેસ્ટ વિડીયો, શિવમ સર ઓપી વગેરે લખીને કોમેન્ટ કરી શકો છો. અથવા તો જે કંઈ ડાઉટ હોય તે ડાઉટ પણ તમે મને પૂછી શકો છો. ડાઉટનું સોલ્યુશન પણ હું આપીશ. ઓકે. તથા તમારા ધોરણના કોર્સ ખરીદવા માટે પ્લે સ્ટોરમાંથી વામજા એજ્યુકેશન એપ્લિકેશન ડાઉનલોડ કરો. ધન્યવાદ.